ડૉક્ટર હિતેશ પટેલ છું. બરોડાથી આવેલા છે લગભગ 29 લોકો સાથે. અમે લોકોએ 6થી 7મી નવેમ્બરે અહીંયા આગળ સ્ટે કરેલો છે અને અહીંયા આગળ અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહેલો છે. ફેસિલિટી સારી છે, ફૂડ સારું છે અને સર્વિસ પણ સારી છે. And we had a nice bonfire night also. We had a nice bonfire night also. Thank you. Thank you.